હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું મિક્સ દાળ ચોખાની એકદમ ફૂલેલી અને ટેસ્ટી ઇડલી. આ ઇડલી મલ્ટીગ્રેન છે, તો ચોખા અને અડદની દાળની ઇડલી કરતાં ખૂબ જ વધારે હેલ્ધી છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. પરફેક્ટ મેઝરમેન્ટથી આજે આપણે આ મલ્ટીગ્રેન ઇડલી કેવી રીતે બનાવવી એ જોઈશું. ગરમા ગરમ આ ઇડલીને તમે સાંભાર અને નારિયેળની ચટણી સાથે સર્વ કરી શકો છો. બનાવવામાં પણ એ ખૂબ જ સરળ છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈ લઈશું. એની અંદર આપણે 3/4 કપ એટલે કે પોણા કપ જેટલા ચોખા ઉમેરીશું. અહીંયા મેં જે કણકી ચોખા એટલે કે બ્રોકન રાઈસ આવે છે એ લીધા છે. બાસમતી ચોખા સિવાય તમે બીજા કોઈ પણ ચોખાનો યુઝ કરી શકો છો. હવે એની અંદર આપણે 1/4 કપ તુવરની દાળ એડ કરીશું. 1/4 કપ આપણે ચણાની દાળ એડ કરીશું. 1/4 કપ આપણે એમાં મસૂરની દાળ એડ કરીશું. 1/4 કપ પીળી મગની દાળ એડ કરીશું. 1/4 કપ આપણે છોતરાવાળી લીલી મગની દાળ એડ કરીશું અને 1/4 કપ જેટલી જ આપણે એમાં અડદની દાળ એડ કરીશું. પોણા કપ જેટલા આપણે ચોખા લીધા છે, તો એનાથી ડબલ એટલે કે 1/2 કપ જેટલી આપણે મિક્સ દાળ લીધી છે. ચોખા કરતાં ડબલ આપણે દાળ લેવાની છે. અને અહીંયા બધી જ દાળ ચોખા માપવા માટે મેં 250 ml વાળા જે મેઝરિંગ કપ્સ આવે છે એનો યુઝ કર્યો છે. તો બધી જ વસ્તુને આપણે આ રીતે બરાબર મિક્સ કરી લઈએ. અહીંયા જે મારી દાળ છે એ પાવડરવાળી છે, તો સરસ 3 થી 4 વખત આપણે એને ધોઈ લેવાની છે. તો આ રીતે પાણી એડ કરીને સરસ મસળીને આપણે 3 થી 4 વખત પાણી બદલીને એને ધોઈ લેવાની છે, જેથી એમાં જે કંઈ પણ પાવડર હોય એ નીકળી જાય. તમે જોઈ જ શકો છો પાણી પણ અહીંયા એકદમ ગંદુ થઈ ગયું છે. તો હજી એને હું પાણી બદલીને 3 થી 4 વખત ધોઈ લઈશ. તો તમે જોઈ શકો છો દાળ ચોખાને સરસ મેં પાણી બદલીને ધોઈ લીધા છે. હવે આપણે એમાં પીવાનું સાફ પાણી ઉમેરીશું અને 4 થી 5 કલાક માટે પલળવા દઈશું. જો તમને વધારે જલ્દી હોય તો ગરમ પાણી ઉમેરીને ફક્ત 2 કલાક પણ રાખી શકાય છે. 4 થી 5 કલાક થઈ ગયા પછી તમે જોઈ શકો છો આપણા દાળ ચોખા સરસ પલળીને ફૂલી ગયા છે. તો હવે એનું બધું જ પાણી આપણે નિતારી દઈએ અને એને એક મોટા મિક્સર જારમાં એડ કરીને આપણે પીસી લેવાનું છે. તો પાણી નિતારી લીધું છે, તેમ છતાં પણ થોડું ઘણું બાઉલમાં પાણી હશે, એટલે આપણે આ રીતે પાણી હાથથી નિતાર્યા પછી જ એને મિક્સરમાં એડ કરીશું. અને એક વખતમાં જ બધા જે દાળ ચોખા છે એ મિક્સરમાં નહીં આવી શકે, એટલે જે થોડું આ રીતે વધી ગયું છે એને આપણે પછીથી બીજા બેચમાં પીસીશું. પીસતી વખતે આપણે એમાં 1/4 કપ એટલે કે 50 ml પાણી ઉમેરીશું અને થોડું અધકચરું એવું પીસી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો દાળ ચોખાને સરસ મેં થોડા અધકચરા એવા પીસી લીધા છે. પાણી મને પીસતી વખતે ઓછું લાગ્યું હતું, તો બીજું મેં 1/4 કપ એટલે કે 50 ml પાણી એડ કર્યું હતું. તો એકદમ વધારે ગગરું પણ નહીં, આ રીતે હલકું ગગરું એવું પીસી લેવાનું છે. હવે આપણે આ મિશ્રણને એક બાઉલમાં કાઢી લઈએ. હવે આપણે સેમ મિક્સર જારની અંદર જે બાકી વધેલા દાળ ચોખા છે એ પણ એડ કરી દઈએ અને એને પણ આપણે સેમ એ જ રીતે અધકચરું એવું પીસી લેવાનું છે. એકદમ એની પેસ્ટ પણ નથી બનાવવાની. અને જો તમારે આની અંદર દહીં ઉમેરવું હોય તો 1-2 ચમચી દહીં એડ કરીને પણ પીસી શકાય છે, પણ એનાથી ખીરું ઘણીવાર ખાટું થઈ જાય છે, એટલે મેં નથી ઉમેર્યું. તો 2-3 ટેબલસ્પૂન પાણી એડ કરીને એને પણ આપણે પીસીને સેમ બાઉલમાં કાઢી લઈશું. અહીંયા આપણે ચોખા કરતાં ડબલ મિક્સ દાળ લીધી છે, એટલે ખીરુંનો જે કલર છે એકદમ વ્હાઇટ નહીં આવે, પણ આ ઇડલી ખાવામાં એકદમ હેલ્ધી બને છે. હવે એની અંદર આપણે 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરવાથી ખીરુંને જે ફર્મેન્ટેશન છે એકદમ જલ્દી આવી જાય છે, કારણ કે આપણે દહીં પણ નથી એડ કર્યું, તો મીઠું એડ કરવું ખૂબ જ જરૂરી છે. તો મીઠું ઉમેરીને સરસ આપણે 2 થી 3 મિનિટ આને એક જ ડાયરેક્શનમાં ફેંટી લેવાનું છે, જેથી ખીરુંમાં હવા ભરાઈ જશે અને આપણું ખીરું જે છે એ જલ્દી ફર્મેન્ટ થઈ જશે. તો 2-3 મિનિટ ફેંટી લીધા પછી હવે આપણે એના પર એક પ્લેટ ઢાંકી દઈએ અને એક જૂનું કપડું આપણે આ રીતે મૂકીને દોરીથી એને બાંધી દઈશું. કારણ કે અત્યારે વરસાદની સિઝન છે, તો ગરમી મળશે તો જ ખીરુંમાં જે આથો છે જલ્દી આવશે. તો આ રીતે દોરી બાંધીને ગરમ જગ્યા પર 7 થી 8 કલાક માટે એને મૂકી દેવાનું છે. તો સીધો આ બાઉલને હું લોટના ડબ્બામાં મૂકી દઈશ. લોટના ડબ્બામાં ખીરું જલ્દીથી ફર્મેન્ટ થઈ જાય છે. 7 થી 8 કલાક પછી આપણે દોરી ખોલીને ખીરુંને ચેક કરી લઈએ. હાંડવો, ઢોકળા, ઇડલી કોઈ પણ ખીરું હોય તો તમે જો એને લોટના ડબ્બામાં મૂકી દેશો તો ફર્મેન્ટેશન એકદમ જલ્દી આવી જાય છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું ખીરું ફૂલી પણ ગયું છે અને એકદમ સરસ એમાં જાળી પણ આવી ગઈ છે. ખીરું એકદમ સરસ વજનમાં હલકું પણ થઈ ગયું છે. તો એકવાર આપણે સરસ એને મિક્સ કરી લઈએ. ખીરુંની જે કન્સિસ્ટન્સી છે એ પણ અહીંયા એકદમ ગાઢી છે, તમે જોઈ જ શકો છો. તો આપણે એમાં થોડું પાણી પણ એડ કરવું પડશે. તો અહીંયા મેં 1 કપ એટલે કે 200 ml જેટલું પાણી લીધું છે, એમાંથી બસ અડધો કપ જ પાણી એડ કર્યું છે. પહેલાં આપણે એને મિક્સ કરીને જોઈ લઈએ.
તો બરાબર મિક્સ કરી લીધા પછી પણ મને ખીરું થોડું ગાઢું લાગે છે, તો થોડું પાણી એમાં હું બીજું એડ કરું છું. તો 1 કપ પાણી લીધું હતું, એમાંથી 1.5 થી 2 ટેબલસ્પૂન જેટલું જ પાણી વધી ગયું છે. ખીરું એકદમ વધારે ગાઢું પણ નહીં, એકદમ વધારે પતલું પણ નહીં, એ રીતનું આપણે મીડિયમ કન્સિસ્ટન્સીનું રાખીશું. તો હવે એની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ છે. હવે આ ખીરુંની અંદર આપણે 1/8 ટીસ્પૂન એટલે કે 2 ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરીશું. બેકિંગ સોડા એડ કર્યો છે. બીજા ગેસ ઉપર મેં ઇડલી કુકરમાં પાણી પણ ગરમ કરવા મૂકી દીધું છે. પાણી ગરમ થાય પછી જ એમાં સોડા એડ કરવો. એ પછી આપણે એક જ ડાયરેક્શનમાં એને મિક્સ કરી લેવાનું છે. હવે મેં અહીંયા ઇડલીના એલ્યુમિનિયમના મોલ્ડ્સ લીધા છે. એને આપણે આ રીતે તેલ લગાવીને ગ્રીસ કરી લઈએ, જેથી ઇડલી સ્ટીમ થયા પછી સરળતાથી બહાર નીકળી જાય. હવે જે ઇડલી ખીરું આપણે બનાવ્યું છે એ આપણે આની અંદર એડ કરી દઈશું. તમે વિચારતા હશો કે આ બધા જ બેટરમાં એક સાથે જ મેં સોડા એડ કરી દીધો છે, તો જે બીજા બેચની ઇડલી છે બરાબર ફૂલશે નહીં, પણ એવું બિલકુલ નહીં થાય. બીજા બેચની ઇડલી પણ પહેલાંના બેચની રીતે જ એકદમ સરસ રીતે ફૂલી જાય છે. 2 પાર્ટમાં ખીરુંને ડિવાઈડ કરીને બંનેમાં સોડા એડ કરવાની ઝંઝટ કર્યા વગર એક જ વખતમાં તમે સોડા એડ કરીને ઇડલી બનાવશો તો પણ સરસ ફૂલે છે. તો બીજા મોલ્ડને પણ તેલથી ગ્રીસ કરીને મેં ખીરું એડ કરી દીધું છે. કુકરના સ્ટીમરમાં જ્યારે પાણી સરસ ગરમ થઈ જાય ત્યારે આપણે બંને ઇડલીની પ્લેટ આમાં મૂકી દઈશું અને શરૂઆતમાં 5 મિનિટ ફાસ્ટ ફ્લેમ પર અને બાકીની 5 થી 7 મિનિટ આપણે સ્લો ફ્લેમ પર એને સ્ટીમ કરીશું. 10 થી 12 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને ઇડલીને ચેક કરવા માટે આપણે એક ચપ્પુની ધાર આ રીતે એડ કરીશું. તો તમે જોઈ શકો છો ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે છે, બિલકુલ પણ એના પર ચોંટતું નથી મિશ્રણ. તો હવે આ પેટને આપણે બહાર કાઢીને થોડી ઠંડી થવા દઈશું. બીજા મોલ્ડની ઇડલી પણ તમે જોઈ શકો છો સરસ સ્ટીમ થઈ ગઈ છે, પણ એ જે પ્લેટ છે નીચે હતી તો થોડું આ રીતે પાણી આવી ગયું હોય તો આપણે આ રીતે સાફ કપડાથી લૂછીને એને પણ બહાર કાઢીને થોડી ઠંડી થવા દઈશું. ઇડલી થોડી ઠંડી થઈ જાય એટલે આ રીતની એક આપણે રાઉન્ડ સ્પૂન લેવાની છે. એની મદદથી આ રીતે કિનારીથી ગોળ ફેરવીને ઇડલીને આપણે બહાર કાઢી લઈશું. ગરમ ગરમ ઇડલી ના કાઢવી, થોડી ઠંડી થાય પછી જ એને બહાર કાઢવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને જાળીદાર આપણી ઇડલી બને છે. તો બાકીની બધી જ ઇડલી આપણે આ જ રીતે બહાર કાઢી લઈએ અને આટલા ખીરુંની અંદરથી 15 થી 17 જેટલી ઇડલી બનીને તૈયાર થશે. તો ક્વોન્ટિટી તમે એ હિસાબથી ડબલ કે ટ્રિપલ કરીને એડજસ્ટ કરી શકો છો. તો અહીંયા આ ઇડલીને આપણે સાઉથ ઇન્ડિયન સાંભર અને નારિયેળની ચટણી સાથે સર્વ કરીશું. બંનેની રેસીપી પણ મેં પહેલાં ચેનલ પર શેર કરેલી છે. ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઈશ. તો જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.